हेलो डियर ब्रदर्स एंड सिस्टर्स, वंस अगेन वेलकम टू एंजल फॉर इंग्लिश फॉर लर्निंग इंग्लिश। अंग्रेजी શીખવા માટે એન્જલ ફોર ઇંગ્લિશ માં વન્સ અગેન આપનું હાર્દિક સ્વાગત છે। અત્યારે આપણે શીખી રહ્યા છીએ મોડલ ઓક્ઝિલરી વર્બ્સ, મોડલ ઓક્ઝિલરી વર્બ્સ ક્રિયાપદો, મૂડ મેકર્સ એટલે ક્રિયા ઉપરાંત જે મનોભાવ મનોસ્થિતિ વ્યક્ત કરવા માટે વપરાતા વિવિધ પ્રકારના મોડલ્સ, કેન, કુડ, મે, માઈટ, શુડ, વુડ, ઓટ ટુ, મસ્ટ, શેલ, વિલ વગેરે। એમાંના શુડ નો આજે આપણે આ વિડિયોમાં અભ્યાસ કરીએ છીએ। શુડ શું બતાવવા માટે શુડ વપરાય, SHOULD શુડ જેનો ગુજરાતી અર્થ થાય છે જોઈએ। ઓકે, શુડ ના વિવિધ ઉપયોગો છે, જેમાંનો એક ઉપયોગ આપણે કહી શકીએ સલાહ અને સૂચન આપવા માટે। તમારે આમ કરવું જોઈએ, આમ ન કરવું જોઈએ, સરકારે આવા પગલા લેવા જોઈએ, સરકારે આવા પગલા ન લેવા જોઈએ વગેરે। એક ઉદાહરણ તરીકે લઈ, તમારે વહેલા ઉઠવું જોઈએ, આવી તમને મેં સલાહ આપી। યુ should get up early, right? અથવા તો એવી સૂચના આપી વિદ્યાર્થીઓએ વર્ગમાં વાતો ન કરવી જોઈએ। Students should not talk in a lecture અથવા તો period, right? Sorry, પ્રશ્નાર્થની વાતો ન કરવી જોઈએ, સૂચના આપી, સલાહ અને સૂચના આપી કે આમ કરવું જોઈએ અથવા આમ ન કરવું જોઈએ। તમારે નિયમિત આવવું જોઈએ, યુ શુડ કમ અર્લી ઇન ટાઈમ, તમારે મોડા ન પહોંચવું જોઈએ, યુ શુડ નોટ રીચ લેટ। બીજું છે નૈતિક ફરજ બતાવવા માટે। હવે ફરજ, નૈતિક ફરજ એટલે કેવી ફરજ? નૈતિક ફરજ એટલે એવી ફરજ જે સમાજે સ્વીકારેલી છે કે આમ કરવું જોઈએ, જેમ કે દરેકે પોતાના માતા પિતાની સેવા કરવી જોઈએ। એવરીવન શુડ ટેક કેર ઓફ ઓન પેરેન્ટ્સ, માતા પિતાએ બાળકોને પોતાના બાળકોને ભણાવવા જોઈએ, રાઈટ? આપણે આપણા દેશને રિસ્પેક્ટ આપવો જોઈએ, આપણે રાષ્ટ્રધ્વજને રિસ્પેક્ટ આપવો જોઈએ, પડોશીને મદદ કરવી જોઈએ। ફોર એક્ઝામ્પલ આપણે લઈએ તો વી શુડ હેલ્પ ધ નેબર્સ, રાઈટ? આપણે પડોશીને મદદ કરવી જોઈએ। આ બધી વસ્તુ શું છે? આ બધી વસ્તુ આપણી નૈતિકતા તરીકે આવે, નૈતિક ફરજ તરીકે આવે, રાઈટ? વી શુડ નોટ ઇન્સલ્ટ ધ હેન્ડિકેપ્ડ, રાઈટ? અપંગોનું કે જે શારીરિક ખોટખાપણવાળા વ્યક્તિઓ છે તેનું આપણે અપમાન ન કરવું જોઈએ, મશ્કરી ન કરવી જોઈએ। તો આ બધી વસ્તુઓ આપણી નૈતિક ફરજમાં આવે છે, રાઈટ? અને જ્યારે કોઈ વસ્તુ જાણવાની આવે તો સ્વાભાવિક રીતે પ્રશ્નાર્થ બને, પ્રશ્નાર્થ કરવા માટે શુડ ને આગળ લો એટલે વાક્ય છે પ્રશ્નાર્થ થઈ જાય। શુડ વી સપોર્ટ ટુ ધોઝ પીપલ, શું એ લોકો આવું કંઈક કરી રહ્યા છે તો આપણે એને સપોર્ટ કરવો જોઈએ કે ન કરવો જોઈએ? બીજું દરખાસ્ત, જ્યારે અમે શબ્દ આવે, આપણે આવે, શું આપણે આમ કરીશું, આપણે આમ કરવું જોઈએ કે ન કરવું જોઈએ? શુડ વી ગો નાઉ, શું કરશું હવે, આપણે જવું જોઈએ? દરખાસ્ત કંઈક વ્યક્ત કરવી આમ કરવા માટે અથવા તો આમ ન કરવા માટે, ત્યારે પ્રશ્નાર્થની અંદર શુડ નો યુઝ થાય છે। બીજું કે કરતા હકાર હોય, નકાર હોય, સોરી, કરતા એકવચન હોય, બહુવચન હોય, આઈ, વી, યુ, ધે, હી, સી, ઇટ, સિંગ્યુલર, પ્લુરલ, બધા સાથે શુડ માં શુડ પ્લસ વી વન, હકાર માં, નકાર માં, પ્રશ્નાર્થ માં ક્રિયાપદ નું મૂળ રૂપ જ વપરાય છે। અને શુડ નું શોર્ટ ફોર્મ થઈ જશે SHOULDN અને એપોસ્ટ્રોફી ડી, સ્ટુડન્ટ, રાઈટ? સ્ટડી કરતા રહેશો, વિડિયો સાથે સાથે, વિડિયોની સાથે સાથે બુક્સમાં આપેલી એક્સરસાઇઝનો યુઝ કરજો, રાઈટ? બ્લેન્ક્સ ખાલી જગ્યાઓ, ગુજરાતીનું ઇંગ્લિશ, ઇંગ્લિશનું ગુજરાતી, પુષ્કળ પ્રેક્ટિસ આપેલી છે, તો વર્ડ્સ પાવર વધારવા માટેનો રસ્તો એ છે પુષ્કળ પ્રેક્ટિસ કરો, વર્ડ પાવર વધે, ઊંટ રણમાં ચાલી શકે છે, શક્તિને આવડત બતાવી, તો રણનો ઇંગ્લિશ ડેઝર્ટ થાય નહોતી ખબર, વાક્ય ઉપરથી ખબર પડી, ઓકે, રણને ડેઝર્ટ કહેવાય, ઊંટને રણને ચાલવાની વાત આવી, આમ એકબીજાના કોમ્બિનેશનથી શબ્દો છે એ યાદ રહેતા હોય। તો પાર્ટ ટુ એ ટેન્સિસ મોડલ્સ માટે છે, પાર્ટ વન બેઝિક ઇંગ્લિશ માટે છે, પાર્ટ થ્રી એડવાન્સ લેવલ માટે છે,
અને સ્પેશિયલ બુક અંગ્રેજીના સ્પેલિંગના પ્રશ્નોનું સોલ્યુશન આપતી, ગોખવામાંથી મુક્તિ આપતી ઇંગ્લિશ ઇન 10 ડેઝ. બુક્સ જોઈએ તો બુક્સ જોઈએ છે એવો મેસેજ મને WhatsApp કે હાઇકમાં કરી દેજો 8347262428 નંબર ઉપર, અમે તમને તમારા એડ્રેસ પર મોકલી દઈશું. અને સાથે સાથે આ ટીચિંગ ઇંગ્લિશના 300 થી વધારે વિડીયો છે, આખા વ્યાકરણના કોર્સને આવરી લીધા, ડાયરેક્ટ ઇનડાયરેક્ટ એક્ટિવ પેસિવ વગેરે. અને આ મારી ભણાવવાની મેથડ છે, રાઈટ, ઈઝી મને એવું લાગે છે કે સમજી શકાય તેવી છે, લોકો એવું કહે છે. આ તમને ફ્રી મળશે WhatsAppમાં કે હાઇકમાં, રાઈટ, સીડી ડીવીડીમાં પણ મળી શકશે. ઓકે, તો સ્ટડી કરો, 100% સારું પરિણામ મળશે. યુ શુડ ડુ સ્ટડી એન્ડ યુ વિલ ગેટ રિઝલ્ટ. થેન્ક્સ. Have a good day.